હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું દેશી ગુજરાતી રેસિપીસમાં। આજે આપણે બનાવીશું ભરેલા મરચાં। આપણે અહીં 1 ટેબલસ્પૂન તેલ લીધું છે, તેમાં મેં 1/2 ટેબલસ્પૂન ચણાનો લોટ લીધો છે। એને આપણે ધીમા તાએ શેકી લેવાનો છે। તેલ આપણે વધારે નથી નાખવાનું અને થોડું બ્રાઉનિશ થાય એટલે આપણે ઉતારી લેવાનો છે। આ ટાઈપનું આપણે શેકી લેવાનું છે। થોડું લાઇટ બ્રાઉન થાય એટલે આપણે બાઉલમાં કાઢી લઈશું અને તેમાં હવે આપણે મસાલો કરવાનો છે। આ રીતે શેકીને કરશો તો મરચાંનો ટેસ્ટ એકદમ સરસ આવે છે। મેં આ ટાઈપના મરચાં લીધા છે। જો તમે આના કરતાં થોડા જાડા મરચાં લો તો પણ ચાલે અને આ રીતના લો તો પણ ચાલે। આ રીતે મરચાંને સાઈડ પરથી આમ સીધો કાપો કરી લઈશું અને બિયાવાળો ભાગ છે, જો વધારે બહુ બિયા હોય તો આપણે કાઢી લેવાના, ઓછા હોય તો કંઈ વાંધો નથી, નહીં કાઢો તો। આ રીતે બિયાને કાઢી લઈશું। મસાલામાં આપણે આ રીતે આપણે બધા મરચાંને મીઠું નાખીશું। वन 4 ટીસ્પૂન હળદર નાખીશું। 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર નાખીશું। આખી ભરીને લેવાની છે। થોડું હજી હું નાખીશ। હવે આપણે 1/4 ટીસ્પૂન મરચું નાખીશું। લાલ મરચું આમ તો હોય નહીં, પણ આ મરચાં એકદમ મોળા છે એટલે તેમાં સારો ટેસ્ટ આવે છે। 1 ટીસ્પૂન ગોળ નાખીશું। અડધું લીંબુ નીચવી દઈશું। હવે આપણે બધો મસાલો આ રીતે મિક્સ કરી દઈશું। ગોળની થોડી ગાંગડી રહી જાય તો આ રીતે લોટમાં જ આપણે ભાંગી રાખવાની। થોડી કોથમીર નાખી દઈશું। હવે આ રીતે બધું મિક્સ કરી અને મસાલો આપણે મરચાંમાં ભરવાનો છે। આ રીતે મરચું લઈ અને આવી રીતે અંદર મસાલો ભરી લેવાનો છે। આ રીતે આખું મરચું મસાલાથી ભરી લેવાનું છે અને આ રીતે આપણે બધા જ મરચાં ભરશું। આ રીતે આપણે બધા મરચાં ભરી લેવાના છે। હવે આપણે આને કઢાઈ પર ફ્રાય કરવા મૂકવાના છે। ગેસની ફ્લેમ આપણે ચાલુ કરી લઈએ અને ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે અને પેનમાં આપણે 1 પાવડું તેલ નાખીશું। એક પિંચ જેટલી હિંગ નાખીશું। હિંગથી મરચાંમાં સુગંધ બહુ જ સરસ આવે છે અને ખાવામાં પણ મરચાં ખૂબ જ ટેસ્ટી લાગે છે।
તો આ રીતે થોડું તેલ ગરમ થાય પછી આપણે મરચાં આ રીતે ગોઠવી દઈશું. થોડી વાર આપણે ગેસ ફાસ્ટ કરશું, પછી મરચાં થોડા કકડવા માંડે એટલે ધીમું કરી નાખીશું. હવે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે, કે ફાસ્ટ ફ્લેમ પર થશે તો જલ્દી બળી જશે અને અંદરનો લોટ પણ થોડો કાચો રહી જશે. એટલે આપણે સારી રીતે શેકાવા દેવાના છે, એકદમ ધીમી ફ્લેમ પર જ શેકવાના છે. હમણાં આપણે આમ જ રહેવા દઈશું, થોડી વાર 5 મિનિટ જેટલું શેકાઈ જાય પછી ફેરવશું. હવે મરચાં થોડા પકડી ગયા છે અને થોડા નીચેથી શેકાઈ પણ ગયા છે. તો આમ તો જલ્દી મરચાં ફરે નહીં, એટલે હું બટર નાઇફની મદદથી આ રીતે મરચાંને ફેરવીશ. આ રીતે બધા મરચાંને ફેરવી લઈશું એટલે બધી બાજુથી સરસ એકદમ શેકાઈ જશે. અને ગેસની ફ્લેમ આપણે બિલકુલ ફાસ્ટ નથી કરવાની અને મરચાંને આપણે ઢાંકવાના પણ નથી, ખુલ્લા જ આ રીતે શેકાવા દેવાના છે. તો બધા મરચાં ફેરવી લીધા છે. હવે આપણે તેને ફરી 5 મિનિટ જેવું શેકાવા દઈશું. હવે આપણા મરચાં એકદમ સરસ શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો બંને સાઈડથી એકદમ સરસ શેકાઈ ગયા છે. તો મરચાં રેડી થઈ ગયા છે. તો આપણા મરચાં હવે રેડી થઈ ગયા છે. તમે સવારે ગેસની ફ્લેમ બંધ કરી દેશો, ભાખરી કે ખાખરા સાથે પણ ખાઈ શકો છો, પ્લસ બપોરે જમવા સાથે પણ લઈ શકો છો. અને મરચાં સાથે ખાવાથી ભોજનનો સ્વાદ એકદમ અનેક ગણો થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારા ભરેલા મરચાંની રેસીપી કેવી લાગી કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો. અને તમે મારા ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલી ઘંટી પર ક્લિક કરજો, જેથી કરીને તમને મારા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.